વિદ્યાર્થી મિત્રો, ગત વિડિયો લેક્ચરમાં આપણે વિદ્યુત ડાયપોલ વડે ઉદ્ભવતા વિદ્યુત સ્થિતિમાનની વાત કરી. આજે આપણે વિદ્યુત ભારના તંત્ર વડે ઉદ્ભવતા વિદ્યુત સ્થિતિમાનની વાત કરવાના છે. બરોબર, તો આપણે કોઈ વિદ્યુત ભારનું તંત્ર ધારીશું. ઘણા બધા વિદ્યુત ભારોથી બનતું તંત્ર છે. બરોબર, અહીંયા કોઈ વિદ્યુત ભાર Q1 છે, અહીંયા કોઈ વિદ્યુત ભાર Q2 છે, Q3 છે, અને આ વિદ્યુત ભારો વડે અહીંયા કોઈ વિદ્યુત ભાર Qn છે. આવા n વિદ્યુત ભારો, ઘણા બધા વિદ્યુત ભારોથી બનતું તંત્ર છે. બરોબર, અને આ વિદ્યુત ભારો વડે અહીંયા આવે કોઈ P બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન મેળવવું છે. તો Q1 થી P બિંદુના અંતરને R1P કહીએ, Q2 થી P બિંદુના અંતરને R2P કહીએ, Q3 થી P બિંદુના અંતરને R3P કહીએ, અને N થી N નો વિદ્યુત ભાર છે તો NP કહીએ, Qn થી P બિંદુના અંતરને RNP કહીએ. તો આ બધા વિદ્યુત ભારો વડે P બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન મેળવવું છે. તો આપણે શું કરશું? દરેક વ્યક્તિગત વિદ્યુત ભાર વડે P બિંદુ આગળ ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન મેળવશું, અને પછી આપણે શું કરી નાખશું? એનો બેઝિક સરવાળો, કારણ કે વિદ્યુત સ્થિતિમાન એ અદિશ ભૌતિક રાશિ છે, જેથી P બિંદુએ કુલ વિદ્યુત સ્થિતિમાન આ તમામ વિદ્યુત ભારો વડે ઉદ્ભવતા વિદ્યુત સ્થિતિમાનના બેઝિક સરવાળા જેટલું થશે. તો શું થશે? તો કે Q1 વડે P બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન V1 કહું તો V1 થશે બિંદુવત વિદ્યુત ભાર વડે વિદ્યુત સ્થિતિમાન બની ગયા. Q1 વડે Q1 થી R1P અંતરે આવેલા બિંદુ P આગળ વિદ્યુત સ્થિતિમાન થશે K Q1 upon R1P. આવી રીતે Q2 વડે P બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન એ થશે V2. Q2 વડે P બિંદુ આગળ થશે K Q2 upon R2P. એવી રીતે જો Q3 વડે મેળવશું તો Q3 વડે P બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન જો Q3 વડે P બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન થશે V3 બરાબર K Q3 divided by R3P. Qn n માં વિદ્યુત ભાર વડે Qn વડે P બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન એને જો Vn નામ આપીએ તો Vn થશે KQn upon RNP. બરોબર, હવે આપણે શું કરવું છે? P બિંદુએ કુલ સ્થિતિમાન મેળવવું છે. તો આ તમામ સ્થિતિમાનોનો શું કરશું? સરવાળો. P બિંદુએ કુલ વિદ્યુત સ્થિતિમાન એને જો V કહીએ તો V થશે V1 V2 V3 Vn. તમામ વિદ્યુત ભારો વડે P બિંદુ આગળ ઉદ્ભવતા વ્યક્તિગત વિદ્યુત સ્થિતિમાનોનો સરવાળો કરીએ છીએ. કિંમતો મૂકી દઈએ. આ થશે K Q1 upon R1P, V2 છે K Q2 upon R2P, V3 છે K Q3 upon R3P plus K Qn upon RNP થશે. બરોબર, જો આ V છે, બરોબર, એ છે તમામ વિદ્યુત ભારો વડે P બિંદુ આગળ ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન. આવી રીતે પણ લખી શકીએ સમેશન ઓવર I બરાબર
1 થી n k q i upon r i p સામાન્ય સૂત્ર i બરાબર 1 મૂકશું i બરાબર 1 મૂકશું એટલે થશે k q1 upon r 1p બીજા પદમાં r બરાબર 2 મૂકશું એટલે થશે k q2 upon r 2p અને આ તમામ પદોનો શું છે સરવાળો છે. તો આવી રીતે આપણને વિદ્યુત ભારના તંત્ર વડે કોઈ પણ બિંદુએ વિદ્યુત સ્થિતિમાન આ રીતે મળી શકે.